હેલો ગાઈસ, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ। તો આજે આપણે કબૂતર ખોલવા આવી ગયા। જોઈ લો, આપણે 3 કબૂતર ઉડાડી દીધા છે। હવે બધાય કબૂતર ઉતરી ગયા છે। પાછા ઉડાડ્યા તો બધાય કબૂતર ઉતરી ગયા છે। હવે ઉતરી ગયા તો આપણે હવે એને રોટલી નાખી દઈ। જોઈ લો તમે। તો હવે એને રોટલી નાખી દીધી છે। તો હવે રોટલી ખાઈને બેઠા ધરાઈને। તો હાલો આપણે બ્રીડિંગ ચેક કરી લઈએ। જોઈ લ્યો, હવે એક બચ્ચું થઈ ગયું છે। હવે એક બચ્ચું કાલ પરમ દિન થઈ ગયા છે। ડિપ્રેશન આજના માટે આટલું જ। જો કબૂતર પૂરી દીધા છે। લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી